आप જોઈ રહ્યા છો ગુજરાતી નંબર વન ન્યૂઝ ચેનલ ઝી 24 કલાક 3 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા। અમદાવાદમાં ડીપીએસ સ્કૂલના સંચાલક મંજુલા શ્રોફના રિમાન્ડ નામંજૂર થયા છે। મિરજાપુર કોર્ટે મંજુલા શ્રોફના રિમાન્ડ નામંજૂર કર્યા છે। તપાસ અધિકારીએ કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન માટે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા। હાઈકોર્ટે આ કેસમાં મંજુલા શ્રોફની આગોતરા જામીનની અરજી મંજૂર કરી હતી। थोड़ा समय बाद अनिता दुवा और हितेन वसंती पर पुलिस इंस्ट्रोगेशन माटे मांग करी शके छे। तो सुनावणी चाली रही थी और त्यार बाद डीपीएस स्कूल संचालक मंजुला श्रॉफ ना रिमांड नामंजूर करवामां आव्या छे। आशका जानी अमारी साथे फोन लाइन पर जोड़ाई गया छे। आशका शुं छे वधु विगतो? चौक्सी डीपीएससी जो स्कूल विवाद आदिजोना खाते डीपीएससी स्कूल एनओसी ने लैने जो विवाद हाईकोर्टे आगोतरा जामीन जो डायरेक्टर मंजुला श्रॉफ ने मंजूर कर बाद पूछपरछ में 5 दिवस रिमांड की मांग करी थी। आज मिर्जापुर कोर्ट में रजू कराया था, परंतु कोर्टे रिमांड अरजी फगावी दीधी है। एट खूब मोटी राहत मंजुला श्रॉफ मे कि हम आ केस में पूछपरछ की हाल जरूर नहीं कोर्टे अवलोकन कर रही है। खास कर पुलिस द्वारा एवं रजूआत करी थी कि एनओसी की रिकवरी अन्य बाबतों अंगे पूछपरछ करवानी छे। पांच दिवस रिमांड की मांग करवामां आवी हती। मंजुला श्रॉफ वकील द्वारा कोर्ट में भी रजूआत करवामां आवी हती, ज्यारे कोर्टे आगोतरा जामीन मंजूर कर्या छे, परंतु हाईकोर्टे कीधुं हतुं कि पूछपरछ माटे तमे बोलाई शको छो, रिमांड लई शको छो, परंतु जे मिर्जापुर ग्राम्य कोर्ट छे तेना द्वारा जज द्वारा तमाम रिमांड अरजी फगावी दीधी छे अने मंजुला श्रॉफ ने खूब मोटी राहत आ केसमां मळी छे। जी बिल्कुल, आभार आशका समग्र विगत बदल। तो आ अंगे मंजुला श्रॉफ ना वकील नुं शुं कहेवुं छे आवुं जोईए। जे ओर्डर प्रोनाउंस थयो ओपन कोर्ट में एमां एवुं कह्युं छे के ए लोकोनी अरजी नामंजूर करवामां आवी छे। ए लोकोना तारण एटला ज हता के भाई अमने पूरती तक मळी नथी तमारुं इंटरोगेशन करवा माटे। एक अने जे एनओसी फोर्ज छे हजी सुधी मळी नथी, ए बेकग्राउंड उपर ए लोको रिमांड मांगेला हता। ए बेकग्राउंड्स ए लोकोना रद्द करी अने रिमांड अरजी रद्द करवामां आवेली छे। राहत में सी आई टेल यू वेरी फ्रेंकली के हाईकोर्टे जो ऑर्डर कर्यो छे ए ज ऑर्डर में एवं लख्यू छे के ए लोको आगोतरा जामीननी रिमांडनी अरजी करी शकशे। मारू एक कंटेन्शन एवं हतुं के रिमांडनी अरजी करी शके, पण एक वक्त अरेस्ट करीने मने जो जामीन उपर मुक्त करे पुलिस ज, ए पछी ए लोको रिमांड अरजी ना करी शके। अने ए ध्यानमां लईने मारा हिसाबे घणी मोटी राहत मळेली छे। तो राजकोटमां खानगी हॉस्पिटलने उघाड़ी लूंटनो पर्दाफाश थयो छे। खानगी हॉस्पिटले कोरोना दर्दी ने सारवारनुं मस्त मोटू बिल आप्युं छे। 15 दिवसनी सारवारनुं 4 लाख रूपया बिल आपवामां आव्युं। मात्र लेबोरेटरीनो चार्ज 1 लाखथी वधु आ बिलमां जोवा मळ्यो, ज्यारे कोविड टेस्टनो चार्ज छे मात्र 3000 रूपया। शहेरना 80 फूट रोड पर आवेली नीलकंठ कोविड हॉस्पिटलनुं आ बिल वायरल थयुं छे। प्रांत अधिकारीनुं निवेदन, तपास कराशे। આજે એક નીલકંઠ હોસ્પિટલ છે, એમને એક દર્દી પાસેથી જે નક્કી કરેલા દર કરતાં વધારે પૈસા લીધા એ બાબત સામે આવી છે, અને આજે સમગ્ર પ્રકરણ છે એની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે। અમારી કમિટી દ્વારા સંપૂર્ણ તપાસ કરવામાં આવશે, દર્દીના સ્વજનોને બોલાવવામાં આવશે, એમની પાસેથી પૈસા વધારે લીધા એ બાબતમાં એમની સ્પષ્ટતા પૂછવામાં આવશે, એમની પાસેના જે બિલ્સ છે એ જોવામાં આવશે, લાખી પ્રોપર ઇન્વેસ્ટિગેશન થશે કે नक्की करेला दय निर्धारित दरो करता वधारे शू लीधु, केवी रीते लीधु, एटले एमनी पासे एक क्लेम स्टेटमेंट लई आवे ई अने प्रकारनी एक प्रोसेस चालू थशे। एना पछी हॉस्पिटलनो पण क्लेरिफिकेशन पूछवामां आवशे के एमने निर्धारित करेला दर करता वधारे पैसा लीधा छे के शू छे, एटले बंने पक्ष तरफथी एमनुं स्पष्टीकरण मांगवामां आवशे, आगळ प्रोसेस अमने थशे अने संपूर्ण तपास थशे। અમે જે કોવિડની ડેડિકેટેડ હોસ્પિટલ ડિક્લેર થયેલી છે, બધા એમના મેનેજમેન્ટ સાથે એમને પણ કહેવા માગીએ છીએ, ત્યાં પણ એક સોર્ટ ઓફ સાઇનબોર્ડ રાખવાના છીએ કે કઈ વસ્તુનું શું શું દર લઈ શકે, ઇન્ક્લુઝન એક્સક્લુઝન શું છે, એમને દર કેવી પ્રકારના નક્કી કરેલા છે, જનરલ વાર્ડના છે, આઈસીયુના છે, મોનિટરવાળા છે, જે અલગ અલગ નક્કી કરેલા છે એની પૂરી સંપૂર્ણ માહિતી વોર્ડમાં આપવામાં આવશે, કઈ વસ્તુનો દર એમાં ઇન્ક્લુડ છે, કઈ બહારનું છે, એટલે એ આ પ્રકારની સંપૂર્ણ કમ્યુનિકેશન ની વ્યવસ્થા હોસ્પિટલમાં કરવામાં આવશે, અને એના સિવાય
પણ જો કોઈ ભી દર્દીને આ પ્રકારની ફરિયાદ હોય તો એ ચોક્કસ આ ઓફિસમાં આવી અને મારી સામે ફરિયાદ નોંધાવી શકે છે. અમે એમનું ડ્યુ કોગ્નિઝન્સ લઈ અને આગળ એમની પૂરી ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ કરી. વરસાદના સમાચાર જોઈએ. બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 100 તાલુકામાં વરસાદ વરસ્યો છે. કચ્છના અબડાસામાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ, બપોર સુધીમાં કચ્છના અબડાસામાં 5 ઇંચ વરસાદ વરસ્યો. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 4.25 ઇંચ વરસાદ, કચ્છના મુંદ્રામાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અત્યાર સુધીના વરસાદના આંકડાઓ સામે આવી રહ્યા છે. બપોર સુધીમાં કચ્છના અબડાસામાં 5 ઇંચ વરસાદ વરસ્યો. હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, અત્યાર સુધી વરસાદના આંકડાઓ સામે આવ્યા, સૌથી વધારે વરસાદ ક્યાં? જી ચોક્કસ દીક્ષિતા, એવું કહી શકાય કે વરસાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધીમે ધીમે જોર પકડી રહ્યો છે અને જે પ્રકારે 2 વાગ્યા સુધીમાં 100 તાલુકામાં વરસાદ થયો છે, જેમાં કચ્છના અબડાસામાં સૌથી વધારે 5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ખાસ નોંધનીય બાબત એ છે કે છેલ્લા 2 કલાકમાં જ 4.25 ઇંચ જેટલો વરસાદ કચ્છના અબડાસામાં થયો છે. ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પણ 4.25 ઇંચ જેટલો વરસાદ છે અને એ જ રીતે કચ્છના મુંદ્રામાં પણ 4.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારનો વરસાદ છે, રાજ્યમાં 13 તાલુકામાં 2 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે, જ્યારે 31 તાલુકા એવા છે કે જેમાં 1 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે. જી દીક્ષિતા, બિલકુલ આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો 2 વાગ્યા સુધીમાં વરસાદના આંકડાઓ સામે આવ્યા. રાજ્યના 100 તાલુકામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. કચ્છના અબડાસામાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ. તો કચ્છના ભુજના ઉપરવાસમાં વરસાદ થતા પાણીની આવક થઈ છે. કચ્છના મોટા બંધમાં જોશભેર પાણી વહી રહ્યું છે. કચ્છમાં સારા વરસાદથી જળાશયોમાં પાણીની આવક. ભુજનું હમીરસર તળાવ છલકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો કચ્છમાં અત્યાર સુધીનો સૌથી સારો વરસાદ અને હાલ પણ વરસાદ શરૂ છે, ત્યારે જે તળાવો આવેલા છે કચ્છમાં તે ઓવરફ્લો થઈ રહ્યા છે. જળાશયોમાં પાણીની સારી એવી આવક થઈ રહી છે અને કચ્છનું હમીરસર તળાવ છે તેમાં પાણીની આવક. ભુજનું હમીરસર તળાવ છલકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. રાજ્યભરમાં વરસાદી માહોલ છે અને આ બધાની વચ્ચે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. જ્યાં જુઓ ત્યાં નાના નાના ઝરણાઓ વહી રહ્યા છે. રાજેન્દ્ર ઠક્કર અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કચ્છમાં અત્યાર સુધીનો સૌથી સારો વરસાદ છે અને હાલ પણ વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે નદીઓ તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે. જી દીક્ષિતા, વાત કરીએ તો અત્યારે કચ્છમાં ચોમેર વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અબડાસા, લખપત, વાડી, મુંદરા અને ભુજ બધી જ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને હમીરસર તળાવ છે જે ભુજનું હૃદયસમ ગણાય છે અને એમાં પાણી આવે છે ત્યારે લોકો આનંદિત થતા હોય છે. ભુજ વિસ્તારમાં ઉપરવાસમાં આજે વરસાદ થતા ભુજનો જે પ્રખ્યાત મોટો બંધ છે, જે ઓકળો છે, એમાં જોશભેર પાણી આવી રહ્યા છે. એ જોશભેર પાણીના કારણે જાણે નાના નાના ઝરણાઓ વહેતા હોય એવું સુંદર દ્રશ્ય પણ ખડું થાય છે. આ આવની શક્યતા છે કે આજે ભુજનો જે હૃદયસમો જે હમીરસર છે એ તળાવ કદાચ છલકાઈ જાય. જી બિલકુલ આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ. તો ભુજનું આ હમીરસર તળાવ છલકાય તેની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જો ભારે વરસાદ થશે, હજી પણ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને કચ્છમાં અત્યાર સુધીનો સૌથી સારો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે તમામ જગ્યાઓ પર આ જ પ્રકારની પરિસ્થિતિ હાલ ચોમાસામાં જોવા મળી રહી છે. કચ્છમાં કીડાના ગોપાલેશ્વર મહાદેવ મંદિરના માર્ગ પર 4-5 ફૂટ પાણી ભરાયું છે. મંદિરના માર્ગ પર જ પાણી ભરાતા દર્શન કરવા નથી જઈ શકતા ભક્તો. વહીવટીતંત્રએ માર્ગ બનાવવામાં ઉદાસીનતા દાખવતા ભક્તોમાં રોષ છે. વરસાદી પાણીમાં ચાલીને પૂજારી મંદિરે જાય છે. તો તંત્રને કારણે લોકોની પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. મંદિર જ્યાં આવેલું છે તેની આસપાસ પાણી ભરાઈ જતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કચ્છ નખત્રાણામાં ભારે વરસાદથી હાલાકી સતત વરસાદથી ગામમાં પાણી ભરાઈ ગયા છે.
બસ સ્ટેશન પાસે વોકડામાં પાણીમાં બાઇક તણાઈ ગઈ. નદીની જેમ જ પાણી વહેતા વાહનો તણાઈ રહ્યા છે. સ્થાનિકોએ મહા મહેનતે બાઇકને બચાવી લીધી છે. દર વર્ષે વોકડામાં વાહનો ફસાવાની સમસ્યા સર્જાતી રહે છે. તો કચ્છના નખત્રાણાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. હાલ ભારે વરસાદને કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વોકડાના દ્રશ્યો છે કે જ્યાં એક બાઇક ફસાઈ ગઈ હતી. બાઇક આ ધસમસતા પાણીમાં ફસાઈ ગઈ હતી ત્યારે આસપાસના સ્થાનિક લોકો ત્યાં આવ્યા હતા અને ભારે જહેમત બાદ બાઇક સવાર અને બાઇકને બહાર કાઢવામાં આવી હતી. આવા દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. તો આ પહેલા પણ રિક્ષા આ જગ્યા પર ફસાયેલી હતી અને આ જ પરિસ્થિતિ ત્યારે પણ સ્થાનિક લોકોએ આવીને આ રિક્ષાને બહાર કાઢી હતી. તો કચ્છના નખત્રાણાના વોકડાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. બંને એક જ જગ્યાના દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વોકડા પરથી પાણી વહી રહ્યું છે. એક તરફ રિક્ષા ચાલક ફસાયા હતા થોડા સમય પહેલા અને હાલના જે દ્રશ્યો છે ત્યાં એક બાઇક ચાલક પણ એ જ રીતે ફસાયા હતા. ભારે જહેમત બાદ સ્થાનિકોની મદદથી આ બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કુબેર વિસોત્રી ગામે ભારે વરસાદથી લોકોને હાલાકી થઈ રહી છે. ખંભાળિયા તાલુકાના કુબેર વિસોત્રી ગામે પુલ અને કોઝવે પર પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી લોકો અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. કુબેર વિસોત્રી ગામે આવેલ ત્રણ પુલ પર હાલ વરસાદી પાણી ફરી વળ્યા. સ્થાનિક નદીના પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દોરડા બાંધીને લોકો જીવના જોખમે પુલ અને કોઝવે પર ધોધમાર પાણીના પ્રવાહ વચ્ચે લોકો આરોગ્ય અને જરૂરિયાતની વસ્તુઓ લેવા જવા માટે મજબૂર બન્યા છે. કુબેર વિસોત્રી ગામથી ખંભાળિયા અને સલાયા જવાના માર્ગો પર ભારે પાણીના પ્રવાહમાં કારણે આ માર્ગો બંધ કરવામાં આવ્યા છે. વરસાદ એટલો બધો આવે છે કે અમારા ગામની બહાર જવું હોય, કોઈ દવાખાનાના કામ હોય, કોઈ પણ જગ્યાએ અમે જઈ ન શકતા અને ત્યાં આવી ન શકતા. અને વાડી વિસ્તારમાં જવું તો અમે જઈ ન શકતા. તાર બાંધી બાંધીને અમારે બહાર જાય છે, આવી છે. હજી કોઈ પણ મામલતદાર, કોઈ સંસદ સભ્ય કે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ કોઈ પણ અમારા ગામની મુલાકાત લીધેલ નથી. અમારા વિક્રમભાઈ માડમે પણ મુલાકાત લીધેલ નથી. ધારાસભ્ય કોઈ પણ ધારાસભ્ય કોઈ અમારી મુલાકાત લીધેલી છે નહીં. એટલી અતિવૃષ્ટિ છે, તમને બતાવું. તાર પકડીને અમે હાલેલા છીએ. દ્વારકાના દ્રશ્યો. વિરાજા ગામે ઊંટ પાણીમાં તણાયું. ખંભાળિયાના બેરાજા ગામે કોઝવે પર ઊંટ તણાયું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને કોઝવે પર બંને બાજુએ લોકો ફસાયા છે. કોઝવે પર ઊંટ પહોંચ્યું હતું. પાણીના આ પ્રવાહમાં ટકી ન શક્યું અને પુલ પરથી પાણીમાં તણાઈ ગયું હતું. દ્વારકાના કોઝવે ખાતેના દ્રશ્યો છે. કોઝવેની બંને સ્ટાઇલ સ્થાનિકો ફસાયેલા છે કારણ કે આ કોઝવે એક રસ્તો બંને સાઈડને જોડે છે ત્યારે લોકો તો ફસાયા છે, પરંતુ આ દરમિયાન કોઝવે પરથી પસાર થતું આ ઊંટ પાણીના ધસમસતા પ્રવાહ સામે ટકી ન શક્યું અને આખરે તણાયું હતું. ભાવનગર જિલ્લાના સિહોરમાં ધોધમાર વરસાદ. સોનગઢ, સણોસરા, ઉસરડ, ગાગડી, વરાવળમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવાગામ, સણોસરા, જીથરી, અમરગઢ, ટાણા, વરલ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ શરૂ થયો છે. નવાગામ, સણોસરા, જીથરી અને અમરગઢમાં વરસાદી માહોલ છે. નવનીત દલવાડી અમારી સાથે જોડાઈ ગયા છે. નવનીત, કેવો છે વરસાદ ત્યાં? ચોક્કસ જણાવી દઉં કે જે ભાવનગર જિલ્લાના અમુક તાલુકાઓની અંદર આજે ધોધમાર વરસાદ થયો છે, તો ક્યાંક ને ક્યાંક ધીમો વરસાદ પણ આજે શરૂ થયો છે. પણ છેલ્લા બે દિવસથી જે વરસાદી માહોલ થયો છે એને લઈને
શિવના સોનગઢ છણોસરા ઉસરડ ગાંગડી સહિતના જે વિસ્તારો છે ગ્રામ્ય વિસ્તાર ત્યાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે. તેમજ જે વરસાદના કારણે છે ને અમુક ખેતરોની અંદર પાણી ભરાયા હતા, ભરાઈ જતા ખેડૂતોની અંદર ક્યાંક ને ક્યાંક ચિંતાનો મોજો જોવા મળ્યું છે. તેમજ જે વરસાદ છે એને લઈને જે ગ્રામ્ય પંથક છે ત્યાં એક વાતાવરણ છે એકદમ ઠંડક અને ખુશુમા થઈ ગયું છે. પરંતુ ખેડૂતોની અંદર જે વરસાદના પાણીને લઈને જે ચિંતા ફેલાય છે અને ખાસ કરીને ઉભા થયેલા જે પાકો છે એને નુકસાન જવાની ભીતિ છે એ હાલ ફેવાઈ રહી છે. બિલકુલ આભાર નવનીત સમગ્ર વિગત બદલ. તો ભાવનગર જિલ્લાના સિહોરમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે ઠેર ઠેર પાણી તો ભરાયા છે, સાથે ખેડૂતોમાં હવે ચિંતા વધી ગઈ છે. કારણ કે ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે જે પાક લીધો છે તે પાક નિષ્ફળ જાય તેની ભીતિ. તો ખેડાના શેરડી નદીના વહેણમાં ચાર યુવાનો તણાયા છે, ચારમાંથી એક યુવકનું મૃત્યુ થયું છે. ગણપતિ વિસર્જન દરમિયાન આ ઘટના બની. શેરડી નદીના વહેણ તરફ ખેંચાતા ચાર યુવાનો તણાયા, જેમાં એકનું મોત નિપજ્યું છે. રસુલપુર પાસે આવેલ વિસનગર ગામના તરવૈયા બોલાવીને શેરડી નદીમાં ભારે શોધખોળ હાથ ધરવામાં આવી મૃતદેહ મળ્યો છે આ યુવાનનો. નદીમાં ડૂબનાર યુવક ઠાસરા તાલુકાના રસુલપુર ગામનો અલ્પેશભાઈ અશ્વિનભાઈ ચાવડા, ઉંમર આશરે 30 હોવાની માહિતી મળી રહી છે. ડૂબનાર યુવકના મૃતદેહને ડાકોર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો છે. તો પોરબંદર જિલ્લામાં આજે ફરી શરૂ થયો છે વરસાદ. રાણાવાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હનુમાનગઢ પાસે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. તો પોરબંદર જિલ્લામાં પણ વરસાદી માહોલ ફરી એકવાર શરૂ થયો છે. રાણાવાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ છે. ક્યાંક ભારે વરસાદ, પરંતુ હવામાન વિભાગે જે આગાહી કરી હતી અત્યાર સુધી રાજ્યના 100 તાલુકાઓ કે જેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ધીરે ધીરે અન્ય જગ્યાઓ પણ વરસાદી માહોલની શરૂઆત થઈ રહી છે. બોટાદ બરવાડા તાલુકામાં ફરી વરસાદનું આગમન થયું. વાતાવરણમાં પલટા સાથે વરસાદ વરસી રહ્યો છે. બરવાડા શહેર તેમજ નાવડા, ખમીદાણા અને જૂના નાવડામાં વરસાદ, ભીમનાથ, બેલા, રામપરા, રોજીત સહિતના પંથકમાં વરસાદ શરૂ થયો છે. વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. તલ, કપાસ, મગફળી સહિતના પાકને નુકસાનની ભીતિ સેવા રહી છે. ભાવનગરના પાલીતાણા પંથકમાં વરસાદી માહોલ જામ્યો. મઢડા, ટોડા, ટોડી, માલવણ સહિતના ગામોમાં ધોધમાર વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ફરી એકવાર મુશળધાર વરસાદ વરસતા ડેમમાં 2,30,000 પાણીની આવક થઈ છે, જેને કારણે 131.25 મીટરની સપાટી વધતા નર્મદા ડેમના 23 દરવાજા સિઝનમાં પહેલી વખત ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં 5,00,000 ક્યુસેક પાણી, ઓમકારેશ્વર ડેમમાં છોડાતા 23 ગેટ ખોલવાની ફરજ પડી. 23 ગેટમાંથી 3,65,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 131.25 મીટરે પહોંચી. નર્મદા ડેમમાં પાણીની આવક 2.45 લાખ ક્યુસેક અને જાવક 1.25 લાખ ક્યુસેક છે. નોંધનીય છે કે અગાઉ જ્યારે નર્મદા ડેમમાં દરવાજા ખોલાયા હતા ત્યારે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લા એમ 3 જિલ્લાને એલર્ટ કરાયા હતા. તો હાલ પણ એ તમામ જિલ્લાઓને એલર્ટ કરાયા છે. સાથે સાથે નર્મદા જિલ્લાના અધિકારીઓને હેડ ઓફિસ ન છોડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. આ 3 જિલ્લાના નીચાણવાળા વિસ્તારોના લોકોને પૂર જેવી સ્થિતિ જો સર્જાય તો સુરક્ષિત સ્થળે પહોંચાડવાની તૈયારી પણ તંત્ર દ્વારા કરાય છે. તો ભાવનગરમાં કોંગ્રેસે ખાડાનું પૂજન કર્યું છે. શહેરમાં ખાડા પડતા કોંગ્રેસનો કાર્યક્રમ. ચોમાસામાં રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. રસ્તાના કામોમાં ભાજપ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતનો આરોપ લગાવી રહ્યા છે. કોંગ્રેસે રોડના નબળા કામોના આરોપ કરીને આ કાર્યક્રમ યોજ્યો.
તો કોંગ્રેસનો આ કાર્યક્રમ ખાડાઓ છે, ખાડાઓનું પૂજન કરી રહ્યા છે, વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે અને એકવાર આ અંગે રજૂઆત કરી તેમ છતાં પણ પરિસ્થિતિ દરેક ચોમાસામાં એ જ પ્રકારની જોવા મળતા કોંગ્રેસે ખાડાઓનું પૂજન કર્યું. ભાવનગરના આ દ્રશ્યો, અબીલ ગુલાલ અને ફૂલ છાંટીને ખાડાનું પૂજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં બીઆરટીએસ કોરિડોર મામલે એએમસી ફરી બેધ્યાન બની છે. બીઆરટીએસ કોરિડોરમાં ફરી રહ્યા છે ખાનગી વાહનો. ખાનગી વાહનોને રોકવામાં એએમસી પોલીસ તંત્ર નિષ્ફળ બન્યું છે. પાંજરા પુરના અકસ્માત બાદ એએમસીએ મોટા પાયે કામગીરીના દાવા કર્યા હતા અને દાવા પોકળ સાબિત થયા. બસ સ્ટેશન પર ફિટ કરાયેલા ઓટોમેટિક બૂમ ગેટ પણ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. મોટાભાગના સ્ટેન્ડ પર બંધ હાલતમાં છે. બૂમ ગેટ મૂક્યા બાદ સિક્યુરિટી જવાનો હટાવી લેવામાં આવ્યા છે. પાંજરાપોળ ચાર રસ્તા ખાતે કેટલાક મહિના પહેલા બીઆરટીએસ બસની ટક્કરે જે બે યુવકોના મોત નિપજ્યા હતા, આખા એ મામલામાં ખૂબ જ વિવાદ થયો હતો અને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રએ તાબડતોડ અનેક મોટી જાહેરાત કરી હતી. આવી જ એક વિશાળ જાહેરાત હતી બીઆરટીએસ કોરિડોરમાંથી પસાર થતા વાહનોને રોકવા માટેની અને તે માટે મોટા પાયે જુદા જુદા રૂટમાં આ પ્રકારના ઓટોમેટિક બૂમ ગેટ પણ લગાવવામાં આવ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો હાલમાં અમદાવાદ શહેરના જેટલા પણ રૂટ છે મોટાભાગના રૂટમાં આ જે બૂમ ગેટ છે તે શોભાના ગાંઠિયા સમાન પડેલા છે. આપ જોઈ શકો છો જે હાલમાં જે એલઈડી ડિજિટ આખા છે તે પણ બંધ અવસ્થામાં છે. મેમકો ક્રોસ રોડ છે, સામેની તરફથી આવતા વાહનો પણ જોઈ શકાય છે. એવું જ નથી કે આ દ્રશ્યો ફક્ત આ વિસ્તારના છે, આજના સમયે પણ અમદાવાદ શહેરના મોટા ભાગના બીઆરટીએસ કોરિડોરમાં પહેલાની જેમ જ ખાનગી વાહનોની બે રોકટોક અવર જવર થઈ રહી છે અને ક્યાંય પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર કે શહેર ટ્રાફિક પોલીસ તંત્ર આવા લોકો સામે કોઈ જ પગલાં નથી લઈ રહ્યું. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ઘટના બને ત્યારે તે સમય પૂરતું જ તંત્ર કેમ એક્ટિવ થાય છે. એટલે સામેની તરફ ફરી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીએ. રિક્ષા છે, ટુ વ્હીલર છે કે પછી કોઈ પણ વાહન હોય તે આ જ પ્રકારે કોરિડોરની અંદર આવે છે અને આ વાહનોને રોકવા માટે જ્યાં ઓટોમેટિક બૂમ ગેટ લગાવવામાં આવ્યું હતું કે જે બંધ હોવું જોઈએ અને જ્યારે નિયત બીઆરટીએસ બસ આવે ત્યારે જ આ બૂમ ગેટ ખુલ્લું જોઈએ, પરંતુ હાલમાં બિનઉપયોગી પડેલું છે અને આવા દ્રશ્યો શહેરના અનેક રૂટ પર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા ઝી મીડિયા અમદાવાદ. તો સાબરકાંઠામાં જૈન મુનિ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદનો જે મામલો છે, આરોપી મહારાજનો કોરોના રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. રિપોર્ટ નેગેટિવ આવતા રાજ તિલક મહારાજની ધરપકડ કરાય છે. ઈડર પોલીસ આજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરશે. તો આરોપી મહારાજનો કોરોના રિપોર્ટ નેગેટિવ આવ્યો અને ઈડર પોલીસ આજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરશે. તો નેશનલ સ્પોર્ટ ડે પર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જીટીયુમાં અદ્યતન જીમ બનાવવામાં આવ્યું છે, જેનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું. જીટીયુ કેમ્પસમાં બોયઝ હોસ્ટેલમાં 28 લાખ રૂપિયાના ખર્ચે આ જીમ તૈયાર કરાયું છે, જેના ઉદઘાટન પ્રસંગે જીટીયુના કુલપતિ પ્રોફેસર ડોક્ટર નવીન શેઠ મુખ્ય મહેમાન તરીકે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા તથા જીટીયુના કુલ સચિવ ડોક્ટર કેએન ખેર ઉપસ્થિત રહ્યા હતા. જીટીયુએ તૈયાર કરાયેલા આ જીમનો ઉપયોગ જીટીયુના 300 કર્મચારીઓ અને જીટીયુ કેમ્પસના બોયઝ હોસ્ટેલના 250 વિદ્યાર્થીઓ તેમજ નજીકની બે કોલેજના વિદ્યાર્થીઓ લાભ લઈ શકશે. આપણા વડાપ્રધાનશ્રીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ શરૂઆત કરી છે. આજે જીટીયુ પણ આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં જોડાય છે. બિલકુલ અત્યંત આધુનિક સાધનોથી સજ્જ જીમ અહીંયા જીટીયુ કેમ્પસ ખાતે બનાવવામાં આવેલું છે. માન્ય સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી અર્જુનસિંહ રાણાએ આજે એનું ઉદ્ઘાટન કર્યું છે. કુલ 28 લાખના ખર્ચે આ જીમ બનાવવામાં આવ્યું છે અને અમારા 300 કર્મચારીઓ અને 250 અમારા વિદ્યાર્થીઓ આનો લાભ લેશે. એ સિવાય પણ જે હોસ્ટેલની બહાર રહે છે અમારા વિદ્યાર્થીઓ અને અમારી એફિલિએટેડ કોલેજના વિદ્યાર્થીઓ પણ આના સભ્ય થઈ શકશે અને આનો લાભ લઈ શકશે. તો પાટણ જિલ્લામાં 3 દિવસ ભારે વરસાદ વરસતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જતા સમગ્ર
કુસ્મિત ધોવાઈ ગયો છે, જેના કારણે ખેડૂતોએ મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. વરસાદે વિરામ લીધા બાદ પણ ખેતરમાં વરસાદી પાણી ભરાયેલા છે. જિલ્લામાં કુલ 2,58,504 હેક્ટરમાં વાવેતર થવા પામ્યું છે. પાટણ જિલ્લામાં 5 દિવસથી જે અનરાધાર વરસાદ વરસવાના પગલે ખેડૂતોને જે પાક જે વાવેતર કર્યું હતું તેની અંદર મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતોને જ પૂછીશું કે હાલમાં તો ખેતીની શું સ્થિતિ છે અને હાલમાં કેટલું નુકસાન છે. ખેતીની નુકસાનની વાત કરીએ તો આજે અમે ચોમાસાને ધ્યાનમાં રાખીને અમે જે બીટી કપાસનું આ વખતે વાવેતર કરેલું, જોકે દર વર્ષે વાવેતર અમારા અહીંયા મોટું જ થાય છે. 10-15 વીઘા વાવેતર મેં કરેલું છે, તો એમાં શરૂઆતના તબક્કેથી તો બરાબર છે, બાકી આજે છેલ્લા 4-5 દિવસથી જે વરસાદ આવ્યો એમાં એને મારે પારાવાર એમાં પાણી ભરાઈ ગયા, પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયા. એના કારણથી પાક કહીએ તો એમ કે 90% જેવો નિષ્ફળ પાક ગયો છે. જો કેટલો ખર્ચો કર્યો હશે આની અંદર? મેં લગભગ મારા જે આ વાવેતરનું બીટી કપાસ વાત કરું તો ખર્ચામાં ગણું તો લગભગ મેં 40-45 હજાર રૂપિયા જેવો ખર્ચો કરેલો છે બીટી કપાસના પાકની વાત કરવામાં. અને હાલમાં સ્થિતિ શું છે પાકની? હવે પાકની સ્થિતિ એવું છે કે બિલકુલ જે પાન ને બધું છે કોવરાઈ ગયું છે અને હવે ધીમે ધીમે પાણી ઓસર્યા છે, પણ એવું લાગતું નથી કે જે આપણને જે મળવા પાત્ર હતું એમાંથી એ મને એમાંથી પાકમાંથી મને આર્થિક રીતે જે મળવા પાત્ર હતું એવું મળી શકે. ચોક્કસથી અન્ય ખેડૂત આપણી સાથે જોડાય છે, તેમને વાત કરીશું. દાદા, આપણે શું વાવેતર કર્યું હતું અને શું સ્થિતિ છે હાલમાં? હાલમાં અમે જાડનું વાવેતર કર્યું ને લસકા બાજુ પડી પાક આખું પાણીમાંથી ભરાઈ ગયું, આખું નિષ્ફળ ગયેલો છે. અને અત્યારે હાલે તેઓ ઘાસચારો મળતો નથી અને ઘાસચારા માટે અત્યારે વલખા મારીએ તો સરકારશ્રીના ધોરણ મુજબ અમને જો સરકાર જો અમને સહાય આપે તો સહાય માટે અમે લોકો અત્યારે નિર્ભર છીએ અત્યારે. અને અમારે બહુ તકલીફ હતી, અમારો ખર્ચો અત્યારે લગભગ જાડને બે બધું હોય તો અમારે 10,000 રૂપિયા ખર્ચો થયેલો, તો એમાં કશું જ મળ્યું નથી અમને. તો ચોક્કસથી જે પ્રકારે અનરાધાર વરસાદ વરસ્યો જેને લઈને ખેતરો બેટમાં ફેરવાઈ જવા પામ્યા હતા અને જે પાક વાવેતર હતું તે તમામ નિષ્ફળ ગયું છે તેવું હાલમાં ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે હાલમાં સરકાર દ્વારા જે સર્વે કરી તાત્કાલિક ધોરણે કંઈક સહાય કરવામાં આવે તેવી હાલમાં ખેડૂતો માંગ કરી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, જી મીડિયા, પાટણ. તો દેશની લોકપ્રિય હિન્દી ન્યૂઝ ચેનલ ઝી હિન્દુસ્તાન પર આજે રાત્રે 9 વાગે જુઓ ખાસ કાર્યક્રમ વંદે માતરમ. રાફેલથી ડરેલા પાકિસ્તાને ચાઇનીઝ માલ પર ભરોસા, ચીનને આપ્યા 40 JF-17 ફાઇટર પ્લેનના ઓર્ડર. અને આ સિવાય પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં પાકિસ્તાનનું મોટું ષડયંત્ર, POK અને ગિલગિત બાલ્ટિસ્તાનમાં ડેમોગ્રાફી બદલવાની ચાલ. જુઓ એક્સક્લુઝિવ રિપોર્ટ આજે રાત્રે 9 વાગે વંદે માતરમમાં ઝી હિન્દુસ્તાન પર. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચારો. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ઝી 24 કલાક અને થોડીક જ વારમાં ટોપ 100 વાયરલ ખબર.